વગર વાંક ગુને જેસાજી વેજાજી વજીરની કતલ કરે એવું બનીશ નહીં. એ મારા ધર્મના માનેલા ભાઈ છે, હું એમને ઓળખું છું. રાજગાદી એવા સકપનની પરવા કરે તો તખ્ત અને તાજની શાન માટીમાં મળી જાય. રાજગાદી એવા સકપણ ફૂલી જાય પણ મારાથી કેમ ફૂલાય? હું એમના ગામની દીકરી, હું મુસલમાન, એ હિન્દુ, તમારા રાજ્યના. જ્યારે મારું આણું તેડવા આવ્યા ત્યારે એમના ઘેરેથી મને વળાવેલી, મને સગ્ગી બેન માની. એ સકપણ જાળવવું હોય તો જેસાજી વેજાજી મારી માફી માંગે. જેસાજી વેજાજી પાસે માફી માંગવાના તો હજી જન દેશે સુલતાન. બાદશાહના તમે ગુનેગાર છો, રાજના વજીરને તમે કત્લ કર્યો છે. તો શું રાજના જુલમ સામે માથું ઝુકાવીને ઉભા રહીએ એમ માનો છો? તમારી જાગીર હું જપ્ત કરીશ. અમારા જીવતા તો અમારી જાગીર ભોગવી રહ્યા. જાઓ, લઈ જાઓ એને કેદમાં નાખો. જોઉં છું કે કેમ માફી નથી માંગતા. આવી તોફાની રાત કોઈને વશમી પણ લાગે. કોને વશમી લાગે? મોહબ્બતમાં તરસતા કોઈ મજનૂને, કરજદાર ઇન્સાનને, અને જેના દિલમાં વેર ખટકતું હોય એને. વેર? વેર તો જેસાજી વેજાજીને મારી સાથે છે. વેર તો તમારા દિલમાં હશે. એના દિલમાં નહીં? ના. એની ખાતરી? ખાતરી એટલી જ કે ટાળ તડકો કે તોફાન ગમે તે હોય રોજ રાતના તમારી ચોકી કરવા હાજર હોય છે. ના મુમકિન. મહેલમાં પગ મૂકતા જ મારા સિપાહીઓ એને જીવતા જ ન જવા દે. યકીન ના આવતો હોય તો અવાજ કરો, હોકારો મળશે જ. તમારા ભાઈ છે, તમે જ અવાજ કરો. ભાઈ જેસાજી, વેજાજી, ભાઈ જેસાજી, ભાઈ જેસાજી, વેજાજી, વેજાજી. બેન, જેસાજી વેજાજી જાગે છે હો. આફરી, રાજના દુશ્મન થઈને મહેલમાં પગ મૂકતા મોત તો ભય ન લાગ્યો? દુશ્મન તો દિવસના, રાતના તો ચોકીદાર. ચોકીદાર? હા, બેનના સુહાગના રખવાળા માટે. જેસાજી ભાઈ. બેન, બાદશાહ તો ચારેક ઓર વેર બાંધીને બેઠા છે. કોઈ રાત્રે અંધારામાં આવીને એની હત્યા કરી જાય તો કલંક અમને લાગે, કારણ કે અમને સૌ બાદશાહના દુશ્મન માને. દુશ્મન તો એ દરિયા દિલના. આવો આવો જેસાજી, અત્યારે તમારું બારવટું પાર પાડો. રાતના અંધારામાં નહીં બાદશાહ, ભોળે દિવસે ભરી કચેરીમાં સૌ જાણે એમ એના સમાધાન હોય. ઈચ્છા હોય તો સંદેશો મોકલજો માંગણાવાળાના ભૂત વડલે. વાહ રાજપૂત,